મિત્રો, શરીરમાં કફ અને વાયુ વધી જાય તો ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. આજના વિડીયોમાં આપણે આ સમસ્યાઓની તથા તે સમસ્યાઓના ઘરેલું ઉપચારોની વાત કરવાના છીએ. મિત્રો, કફ અને વાયુની સમસ્યાઓ થાય તો શરદી, ખાંસી, ઉધરસ, કબજિયાત, પાચનને લગતી સમસ્યાઓ, ગેસ, શરીર ભારે ભારે લાગવું, દુખાવો થવો અને થાકની સમસ્યાઓ બનતી હોય છે. આ બધી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમારે તમારા આહાર અને જીવનશૈલીમાં ફેરફાર કરવાની જરૂર છે. મિત્રો, સૌપ્રથમ આપણે આહારમાં કયા કયા ફેરફાર કરવા જોઈએ તેની જાણકારી મેળવશું અને ત્યારબાદ તમારી જીવનશૈલીમાં કયા કયા સુધારો લઈ આવવા જોઈએ તેની જાણકારી મેળવીશું. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હજુ સુધી પણ આપણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે બેલ આઇકનને પ્રેસ કરો. આહારની વાત કરીએ તો ગરમ અને સરળતાથી પચી જાય તેવો ખોરાક ખાવો જોઈએ. વાસી, ઠંડો અને ચીકણો ખોરાક ખાવાનું આપણે ટાળવું જોઈએ. ત્યારબાદ ખાટા, તીખા અને મસાલેદાર ખોરાકનું સેવન મર્યાદિત કરવું જોઈએ. કઠોળ, વાલ, વટાણા, પાપડી, ગુવાર, ચણા, મઠ, બટેટા, સામો, ઠંડા પીણા અને આઈસ્ક્રીમ જેવા ખોરાકો ટાળવા જોઈએ. તથા હવે પછી જણાવું તેવા ખોરાકો તમારા રોજિંદા આહારમાં સામેલ કરવા જોઈએ. જેમાં અજમો, લસણ, હિંગ, તલનું તેલ, સુવા, સૂંઠ, ગંઠોડા, મરી, સિંધાલુણ, કારેલા, દૂધી, પરવળ, દૂધ, દહીં, છાશ, ફળો, શાકભાજી, ફળોનો રસ અને ગરમ પાણી જેવી વસ્તુનો તમારે સમાવેશ કરવો જોઈએ. મિત્રો, ત્યારબાદ આ પ્રમાણે તમારી જીવનશૈલી સુધારો. જેમાં નિયમિત વ્યાયામ કરો, યોગ અથવા પ્રાણાયામ કરો, કાળજીપૂર્વક આરામ કરો, ધૂમ્રપાન અને મદપાન ટાળો, ગભરાટ અને તણાવને ઓછો રાખો. મિત્રો, આ બધી તમારી જીવનશૈલીમાં સુધારો લઈ આવશો તો તમને જરૂર ફાયદો થશે. ત્યારબાદ મિત્રો, કફ અને વાયુને નિયંત્રણમાં રાખવા માટે આપણે ઘરેલું ઉપચારો જોઈએ. જેમાં સૂંઠનો રસ, લસણનો રસ, મધ અને ગરમ પાણીનું સેવન કરો. ત્યારબાદ મિત્રો, બીજો ઉપચાર જોઈએ તો કાળા મરીનું ચૂર્ણ, ગંઠોડાનું ચૂર્ણ અને હિંગનું ચૂર્ણ મેળવીને ગરમ પાણી સાથે તેનું સેવન કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો, કારેલાનું સૂપ, દૂધીનું સૂપ અને પરવળનું સૂપ તમે પીવાનું રાખો. ગરમ પાણીમાં લસણના ટુકડા નાખીને પણ તેનું સેવન કરી શકો છો. મેથીના દાણા, અજમાના દાણા અને હિંગને વાટીને તેને ગરમ પાણી સાથે તમે તેનું સેવન કરી શકો છો. મિત્રો, તમને જો અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. નવા અપડેટ સાથે ફરીથી મળતા રહેશું. જય હિન્દ, જય ભારત.